गुड आफ्टरनून। આજે ગુજરાતીમાં આપણે બીજા પાઠ તરફ આગળ વધીએ, જેનું નામ છે રેસનો ઘોડો। રેસનો ઘોડો પાઠનું નામ છે, એનો મતલબ એવું નથી કે અહીંયા કંઈ રેસના ઘોડા વિશે કહેલું છે કે કંઈક ઘોડા વિશે કહ્યું છે। બહુ સરસ મજાનો પાઠ છે। વર્ષા અડાલજે લખેલો પાઠ છે, જેમનો જન્મ મુંબઈમાં થયો હતો। આકાશવાણીમાં પ્રવક્તા તરીકે પણ એમને કામ કર્યું હતું। થોડી ઘણી આ બાબતો પણ તમારે યાદ રાખવી પડશે, કારણ કે આ પૂછાતી હોય છે। વર્ષા અડાલજની શ્રેષ્ઠ વાર્તાઓમાંથી આ પાઠ લીધેલો છે તમારો। અને છોકરાઓને ભણાવવાનું કેવી રીતે એના વિશેનો આ પાઠ છે। તો એમાં લખેલું છે અહીંયા કે આપણે વર્ષા અડાલજ દ્વારા આગળ વધીએ આપણે, તો આમાં લખ્યું છે એક મુખ્ય પાત્ર આપણું જોઈએ, કયા કયા પાત્રો છે। તો પહેલું વિનુ કાકા। વિનુ કાકા વાત વાતમાં હંમેશા કહેતા નિશાન નીચું રાખવું જોઈએ, નિશાન ઊંચું રાખવું જોઈએ, કે જે પણ તમે નિશાન ઊંચું રાખવાનો મતલબ છે જે પણ તમે ઉદ્દેશ ધ્યેય રાખો એ હંમેશા ઊંચો રાખવાનો। અંકિત પ્લાસ્ટિકની લાંબી ગન ઉપર ઝુમ્મર તરફ તાકીને પૂછતો, અંકલ આટલું ઊંચું રાખો? અંકિત એ આપણા પાઠનો મુખ્ય પાત્ર। આમ ગન રાખે અને કે આ ઝુમ્મર સુધી રાખો એટલે તોડું, તો વિનુ કાકા કે ચાલ બદમાશ ક્યાંનો। વિનુ કાકા ગન લઈ લેતા, પછી નાનકડો અંકિતને બાજુમાં બેસાડીને સમજાવતા, બેટા સામાન્ય તો બધા ભણે જ છે, જીવે પણ છે, લાંબી લાંબી ડિગ્રી મેળવે છે, હરીફાઈઓમાં ચંદ્રક લાવે, એટલે ચંદ્રક એટલે કે નવા નવા મેડલ્સ લાવે, ટીવી અખબારોમાં ઇન્ટરવ્યૂ અને ફોટા આવે, બસ તબ ક્યા બાત હે। એટલે વિનુ કાકા ઈચ્છતા હતા કે છોકરાઓને એવું ભણાવો કે જેથી કરીને તે લાંબી મોટી મોટી ડિગ્રીઓ મેળવે, નવા નવા મેડલ્સ મેળવે, ઇન્ટરવ્યૂ લાવે। અંકિત પણ છે ને થોડું સમજે થોડું ના સમજે, પણ મને અને સંજયને સંતોષ થતો। આ વર્ષા અડાલજ પોતાના લેખિકા તરીકે કહે છે, સંજય એમના પતિનું નામ, અને વર્ષા અડાલજ અને સંજયના છોકરાનું નામ છે અંકિત। તો વર્ષાળા કે બીજું બધું છોડો, પણ મને ને સંજયને સંતોષ થતો। અંકિતને સલાહ શિખામણ આપવાની અમને જરૂરત જ નથી રહેતી। ઘણીવાર બાળકોને મા બાપની વાતો કચકચ લાગતી હોય, ભણવા બેસ એવું કયા કરે ઘણીવાર, તો એની છોકરાઓને કચકચ લાગે આમ। જ્યારે વિનુ કાકા અંકિતને એમના પુત્ર સૌરભને જુદી જુદી રમતો રમાડે, ચોકલેટો આપે અને પછી એવી બધી વાતો કરે, એટલે એમને ગમે પણ કરું, રમતો એ રમાડે, ચોકલેટો એ આપે ને પછી આવી બધી વાતો કરે। બંનેની ઉંમરમાં બી કંઈ બહુ ફરક નહોતો। હવે આ આપણા લેખિકા અને સંજયનો છોકરો અંકિત અને વિનુ કાકાનો જે છોકરો હતો એ સૌરભ, અને એ બંનેની ઉંમરમાં ફરક નહીં, સાંજે માથે બેસીને હોમવર્ક બી કરાવી દે ને પછી ટીવી પર નેશનલ જિયોગ્રાફી કે ડિસ્કવરી ચેનલ મૂકે। આ રીતે વિનુ કાકા અંકિત અને સૌરભ બંનેને જોડે ભણાવે, ભણાવે બી ખરા, લેસન પણ કરાવી દે, પાછા ચોપડીઓ ભણવા માટે મોકલે। હવે કઈ ચોપડી મોકલે? નેશનલ જીઓગ્રાફીની। મંજુ કાકી ઘણી વાર કંટાળી, મંજુ કાકી એટલે કોણ? તો વિનુ કાકાના પત્ની અને સૌરભની મમ્મી। ઘણી વાર કંટાળી એ જાય કે તમને તો છોકરાઓને જાણે જેલમાં પૂરવી દીધા છે, રમવા દો રે એને, જાઓ રમવા જવા દો, એમની ઉંમરના બધા છોકરાઓ જોડે જરા ભણવા તો દો, બાળક છે બાળક, એમને જરાક જરાક જવા તો દો બધાને, સામાન્ય છોકરાઓ સાથે રમીને શું પ્રાપ્તિ થવાની? વિનુ કાકા ધાડ દઈને કહી દે, આવા ગલીઓના છોકરા જોડે શું રમવાનું? નિર્ભેળ અને નિર્દોષ આનંદની પ્રાપ્તિ થવાની। મંજુ કાકી પણ કે, વિનુ કાકા કે જો અત્યારે એમના ચહેરા પર આનંદ છે જ ને, એટલે તરત જ વિનુ કાકાને મંજુ કાકી સંભળાવી દેતા, કપાળ તમારું એ આનંદ આઈસ્ક્રીમનો છે, 24 કલાક ચોકી કરશો એટલે છોકરો કઈ ભણેશ્રી થઈ જવાનો છે। એટલે તરત વિનુ કાકા કે, મંજો મૂર્તિને કંડારવી પડે છે, દુનિયા તેજ ગતિથી દોડી રહી છે, તીવ્ર હરીફાઈ છે બધા ક્ષેત્રમાં, અને હરીફાઈમાં આપણે આપણા છોકરાઓને પણ આગળ દોડાવવાના છે, એટલે આપણે એની પાછળ પડ્યા જ રહેવું પડશે। તો મંજુ કાકી તો શું? વિનુ કાકા કે, અરે તો શું, લક્ષ્યાંક પર પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડશે, મંજુ હારી ગયેલાઓનો કોઈ ભાવ નથી પૂછતો, એટલે ઘોડો દોડાવવો પડશે, એટલે ખૂબ જોર જોરથી એને ભણાવવું પડશે, બહુ જ એમને ભણવા રમવાનું ને બીજી અધર એક્ટિવિટી તો જાણે મૂકી જ દેવાની, ભણવાનું ભણવાનું ને ભણવાનું જ,
તો જ આ છોકરાઓ કંઈક ઊંચું લક્ષ્યાંક સિદ્ધ કરશે, આવું માનવું હતું વિનુ કાકાનું. જ્યારે મંજુ કાકી આનો ઓપોઝ કરતા હતા, કે છે તરત મંજુ કાકી બોલ્યા પણ કરા, હે ભગવાન, તમારા ભેજામાં ક્યાંથી આવું ભૂસું ભરાઈ ગયું છે? ગયે મહિને SSC નું પરિણામ આવ્યું, ઝૂંપડપટ્ટીનો છોકરો પહેલા નંબર આવ્યો હતો. બોલો, ઝૂંપડપટ્ટીમાં રહેતો છોકરો પહેલા નંબરે આવ્યો. એટલે તરત જ વિનુ કાકે, તાર મારી સાથે છે નકામી માથાકૂટ કરવાની જ નહીં, આવતા મહિનાથી સૌરભના કોમ્પ્યુટર ક્લાસ બી શરૂ થઈ જશે. અલા, મંજુ કાકી વિપર્યા, આવે તો બરોબર વિપર્યા, આવતા મહિનાથી કોમ્પ્યુટર ક્લાસ પાછા છોકરાને, અત્યારથી 5મા ધોરણમાં આપણો છોકરો છે સૌરભ ઉભો રહેતો, ના પાડ દેતો પપ્પાને, જોઉં છું કેમ તને પરાણે લઈ જાય, પરાણે એટલે બળજબરીથી તને જો કેવી રીતે લઈ જાય છે. સૌરભે તરત જ કહી દીધું, ના મમ્મી, મારે જ કોમ્પ્યુટર શીખવું છે, પછી ક્લાસમાં મારો વટ પડી જાય. વધારે પાછો આ વિનુ કાકાનો જ છોકરો ને, અમે ચાલ કે ના મારે શીખવું જ છે, પછી બધે ક્લાસમાં વટ પાડવા માટે. આ શીખવું છે કેમ, એને નવું જાણવા મળે? ના ના ના, ક્લાસના 50 વિદ્યાર્થીઓ સામે એનો વટ પડે કે જો મને કોમ્પ્યુટર આવડે, એટલે એને શીખવું છે. મંજુ કાકી, હવે મંજુ કાકી બે હાથ જ જોડ દીધા, એ માતાજી મારા આ બાપને, એટલે કહે છે કે આ બાપને ને એના દીકરાને બંનેને સદબુદ્ધિ આપજે, કારણ કે આવા ને આવા રહ્યા કઈ સુધી. એ સાંજે વિનુ કાકા કે રાત્રે ઘેર આવ્યા. આમ તો એ અમે એક જ મકાનમાં આમ ઉપર નીચે જ રહીએ, અને સૌરભ સાથે અંકિતને ઘણી વાર એ ભણાવે, એટલે એમને આવવાની કંઈ નવાઈ નહીં, ગમે ત્યારે આમ આવી તો જાય જ, સૌરભ ને અંકિત બંનેને જોડે જ ભણાવે, નવાઈ તો કંઈ નહીં. પણ આજે તો એ ખાસ આવ્યા, તેમને એવો આગ્રહ હતો કે સૌરભની સાથે અમારે અંકિતને કોમ્પ્યુટર ક્લાસમાં દાખલ કરવો. બોલો, એનું મુખ્ય કારણ એ હતું કે અંકિતને બી કોમ્પ્યુટર ક્લાસમાં દાખલ કરી દઈએ. આમ તો આપણી લેખિકા અને સંજય ખુશ પણ થઈ ગયા, કે બંને ખુશ થઈ ગયા કે ચાલો ભાઈ વિચાર સારો છે, પણ ફી વધારે લાગી, પણ સંતાનના ભવિષ્ય માટે થોડી વધુ મહેનત કરીશું, એવું વિચારીને સંજયને કોમ્પ્યુટર અમે પણ અંકિતને, અહીંયા છે ને આ થોડીક ભૂલ છે, અંકિતને કોમ્પ્યુટર ક્લાસમાં દાખલ કરી દીધો. અઠવાડિયામાં 3 દિવસ, સાંજે 2 કલાક અને રવિવારે 4 કલાક, આવી રીતે કોમ્પ્યુટર ક્લાસનો ટાઈમ. અઠવાડિયામાં 3 દિવસ, સાંજે 2 કલાક અને રવિવાર સવાર 4. જોકે અંકિત નારાજ હતો, પણ બાળકને પોતાનું ભરભરું ક્યાંથી સમજી શકે. ઘરથી નજીકના બાલ મંદિરમાં હું સાંજે ગરીબ વસ્તીના બાળકોને ભણાવતી હતી. એ કામ માટે પગાર તો નહોતો મળતો, એનો કોઈ સવાલ જ નહોતો, હું ખૂબ ઉમળકાથી એમને ભણાવતી હતી, અને એ બાળક પણ મારી સાથે હળી ભળી ગયા હતા. તો શું હતું કે ભાઈ, અંકિતને કોમ્પ્યુટર ક્લાસ મોકલવા માટે વિનુ કાકાએ આગ્રહ કર્યો. લેખિકાને અને સંજય બંનેને એવું લાગ્યું કે આપણે મોકલી દઈએ, પણ પેલી કોમ્પ્યુટરની એક્સ્ટ્રા ફી ભરવાની, એ ક્યાંથી કરવાનું? એક્સ્ટ્રા ફી ભરવાનું કામ કેવી રીતે કરવાનું? અને પાછો કોમ્પ્યુટરનો ક્લાસ કેવો? અઠવાડિયામાં 3 દિવસ 2-2 કલાક અને 1 દિવસ રવિવારના દિવસે 4 કલાક, એટલે ફી પણ હતી એવી. હવે એ ફી ક્યાંથી કાઢવાની? હવે આપણી જે લેખિકા હતી ને, એ ઝૂંપડપટ્ટીમાં કેટલાક છોકરાઓને ભણાવવા જતી હતી, એને કોઈ પગાર તો મળતો નહોતો, અને પગાર એમને જોઈતોય નહોતો. એમને આ કામથી બહુ આનંદ મળતો હતો, અંદર આમ દિલથી એમને આનંદ મળતો હતો, એટલે ભણાવવા માટે જતા હતા. પણ હવે શું થયું કે કોમ્પ્યુટરની ફી ભરવા માટે પૈસા જોઈએ. હવે એ ટાઈમ લેખિકાએ એવું વિચાર્યું કે હું કોક જગ્યાએ કામ કરું, કે હું કોક જગ્યાએ ટ્યુશન કરવા દઉં, તો મારે કોમ્પ્યુટરની ફી નીકળી જાય. એટલે ભારે હૃદયે એમને એ કામ છોડી દીધું અને અંકિતની ફી માટે કોમ્પ્યુટર ટ્યુશન કરવા માંડ્યા. અંકિતની ફી માટે ટ્યુશન કરવા માંડ્યા. હું સંજયને આમ ઘણી વાર કહેતી કે આપણે બહુ નસીબદાર કહેવાય, વિનુ કાકા આપણા પાડોશી છે, સૌરભની સાથે અંકિતનું ઘડતર થઈ રહ્યું છે. એટલે તરત જ મંજુ કાકી આવીને કે, શેનું ઘડતર નીનાબેન? એક નીનાબેન કે છે, આપણા જે આ વરસાડ અલજની લેખિકા તરીકે નીનાબેનનું નામ અહીંયા લખ્યું છે. એક દિવસ મંજુ કાકીએ રીતસર મારી પર હલ્લો જ કર્યો કે તમે એવું કહો છો ને કે બહુ નસીબદાર કહેવાય આ ને ત્યાં, શેના નસીબદાર કે? તો આ ટાંકણા ટોચી ટોચી બિચારા જીવને સી પીડા થાય છે તે તમને નથી દેખાતી? મંજુ કાકી બહુ વ્યવસ્થિત હતા, એમને કહ્યું કે આવી રીતે બળજબરીથી ભણાવવાનો કોઈ અર્થ જ નથી. ટાંકણા ટોચી ટોચી ને એટલે બળજબરીથી ભણાવો છો તમે, એનાથી છોકરાઓને કેટલું દુઃખ થાય છે, છોકરાઓનું બાળપણ છીનવાઈ જાય છે, એ તમને નથી સમજાતું?
જુઓ મંજુબેન, આપણે મધ્યમ વર્ગના માણસ, તમારી મારી કોઈ ઇન્ડસ્ટ્રી નથી કે દીકરો સીધો એર કન્ડિશન કેબિનમાં જઈને બેસી જશે. અત્યારથી મહેનત નહીં કરાઈએ ને તો એ લોકો આગળ કેવી રીતે આવશે? મંજુબેનની આંખ ભીની થઈ ગઈ. તમારી વાત હું નથી સમજતી. હું માં છું, દુશ્મન તો નથી ને? તો પછી પણ ખરું પૂછો તો હું એકલી પડી ગઈ છું. એ બાપ દીકરાની જાણે દુનિયા જ અલગ છે. હું તો માત્ર ઉંમરે જ ઊભી છું. મંજુ કાકી બોલ્યા કે બાપ અને દીકરાની આખી જિંદગી જ અલગ થઈ ગઈ છે અને હું તો ખાલી ઉંમરે જ ઊભી રહી છું. મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. રેસના ઘોડાની જેમ દોડાવે છે એટલે ખૂબ જ આખો દિવસ મહેનત જ કરાયા કરે છે અને દરેક ક્ષેત્રમાં પાછો પહેલો જ નંબર જોઈએ. એની પાછી એટલી મહેનત કરાવે છે અને મારું તો જાણે એમને બંનેની દુનિયામાં કોઈ અસ્તિત્વ જ નથી. વિનુ કાકાને તમારા માટે ખૂબ લાગણી છે, નીનાબેને કહ્યું. નથી જાણતી હું, કઈ હું નહીં જાણતી હું, પણ કોણ જાણે મનમાં ઊંડે ઊંડે મને બહુ ખરાબ લાગી રહ્યું છે. એટલે કે જે ના રે ના મંજુ કાકી, થોડા વખતમાં બધું ઠીકાટીક થઈ જશે. લો તો તારો બધું જો થોડાક વખતમાં ટીકાટીક થઈ જાય. મંજુ કાકીએ તો કહ્યું તમારા મોઢામાં ઘી સાકર, મોઢામાં ઘી સાકર એટલે તમે જે કહો છો એ બહુ સારું. મંજુ કાકી ઉતાવળે ઉતાવળે પણ મારા મનમાં પ્રશ્ન મૂકી ગયા. મંજુ કાકીનું આવું વિચારવું કઈ ઠીક હતું? એમને વિચાર્યું કે શું મંજુ કાકી આ રીતે વિચારે છે એ સાચું છે? હું તૈયાર થવા લાગી. અમારા ઘરથી થોડે દૂર નાનો બગીચો હતો. સંજયને ઓફિસેથી આવતા મોડું થવાનું હોય ને, જે જે ટાઈમે સંજયને ઓફિસેથી આવવાનું મોડું હોય ત્યારે હું અને અંકિત સાડીની પાટલી હાથમાં જ રહી ગઈ. કેટલા વખતથી અંકિત તો રમવાના વખતે મારી સાથે બગીચામાં આવ્યો જ નથી. ત્યારે એમને નીનાબેનને ખબર પડી કે અરે જ્યારે સંજયને ઓફિસેથી આવવાનું મોડું થતું ત્યારે તો હું એને બગીચામાં લઈ જતી રમવા, અને સાડીનો પાટલા વાળતો ત્યારે અચાનક યાદ આવ્યું કે કેટલા વખતથી અંકિત મારી જોડે બગીચામાં તો આવ્યો જ નથી. હિંચકા ખાવા તો તેને બહુ જ ગમે છે અને શનિ રવિ તો દરિયા કાંઠે અમે અચૂક જઈએ જઈએ ને જઈએ જ. હું સંજયને અંકિત અમે ત્રણે મળીને રેતીમાં ઘર બનાવીએ, પછી ગુલ્ફીની લિજ્જત કહીએ. હું હરીસામાં મને જોઈ, મેં આ કોનું પ્રતિબિંબ હતું? હું પછી કે બદલાઈ ગઈ છું કે શું? બારણા ઉપર ઉપરા ચાપરી ઘંટડી વાગવા માંડી. મેં જાડી સાડીને જેમ તેમ વીંટાળી બારણું ખોલ્યું, જોયું તો સામે અંકિત. અલા, એકદમ નિમાણો એનો ચહેરો, નિમાણો એટલે કર્મય ગયેલો, ઉદાસીનતાથી ભરેલો. ગભરાઈને મેં એને કપાળે હાથ મૂક્યો, જોયું તો શરીર એકદમ ધગધગે, એકદમ ગરમ. મેં તો એને તેડી જ લીધો, જલ્દી જલ્દી કપડાં બદલાવીને સુડાવી દીધો, દવા આપી, પછી માથે હાથ પસવારીને બેસી રહી. અને થોડીક જ વારમાં અંકિત ઘસ ઘસાટ ઊંઘી ગયો. હજુ તો અંકિત તો ઊંઘવા પડ્યો જ છે ને તરત જ ફરીથી બારણું ઘંટડી વાગી. મેં બારણું ખોલ્યું તો જોયું વિનુ કાકા અને સૌરભ તૈયાર જ ઊભા હતા. અંકિત અને તરત જ વિનુ કાકા બોલ્યા, એટલે અંકિત હજુ શાળાએથી નથી આવ્યો? કોમ્પ્યુટર ક્લાસમાં જવાનું છે, ચલો મોડું થાય છે, આજે તો બે કલાકના ક્લાસ છે. એટલે નીનાબેને કહું આજે ભાઈ એ ક્લાસમાં નહીં આવે ને, તાવ છે વિનુ કાકા. એટલે એને તો દવા તો આપી ને. હા બસ તારે મોકલો ને, આપ મેળે સારું થઈ જશે, ચલો હું જ ઉઠાડવા જાઉં. જેવો ઉઠાડવા માટે દરવાજો ખોલીને અંદર આવવાનો પ્રયત્ન કર્યો, નીનાબેને તરત જ કહી દીધું, ના આજે ક્લાસના નથી જવાનું, આજે નહીં તો કાલે. તાવમાં અંકિતને હું નહીં મોકલું, કાલે એવું હશે ને તો કાલે શાળાએ પણ નહીં મોકલું. નવાઈ પામીને એ તો મને જોઈ જ રહ્યા. નીનાબેન તમે તો અંકિતને સાવ માયકાંગલો કરી મૂકશો, ચાલો ઉઠાડો જો, અત્યારે પંપાળશો તો ભવિષ્યમાં શું કરશે? નીનાબેન એ કહું મોટો થઈને ભવિષ્યમાં જે કરવું હોય તે કરશે એને નક્કી, પણ આવા તાવમાં હું તો એને કોમ્પ્યુટર ક્લાસ નહીં જ મોકલું. રીત સરની ના પાડી દીધી. વિનુ કાકા કદાચ અંદર આવી જાય ડરથી બારણા પર જ ઊભી રહી મક્કમતાથી. એ નારાજ વિનુ કાકા થોડા નારાજ થઈ ગયા, પણ હું કશું બોલી નહીં. એ ચાલે ગયા. હું સાંજની રસોઈમાં પરોવાઈ ગઈ ત્યાં મને ટીવીનો અવાજ સંભળાયો. નવાઈ પામીને હું બહાર આવું, જોયું તો અંકિત ટીવી પર કોઈના કોઈ ગીતને અમરસપૂર્વક સાંભળી રહ્યો છે. ઉઠી ગયો ટીવી જોવા માંડ્યો. એટલે મમ્મીએ કહ્યું અંકિત બેટા તારી તબિયત સારી નથી, તું આરામ કર. એણે કહ્યું હવે મમ્મી મને સારું લાગે છે. મેં કપાળે હાથ મૂક્યો તો તાવ તો દવાને લીધે તાવ તો જતો રહ્યો. મેં એનો હાથ પકડ્યો, લાડથી કહ્યું
એને જ મને કહો કે ચાલ ને મમ્મી આપણે બહુ વખત થી બગીચામાં નથી ગયા, પણ પછી તને તાવ અને તારું હોમવર્ક, એટલે અંકિતે કહ્યું તાવ ને હવે તાવ તો ઉતરી ગયો હવે તો ચાલશે મમ્મી. અમે બંને પછી બગીચામાં ગયા ને એ સાંજે અંકિતે જે હિંચકા ખાધા છે, જે ખુશીથી એ રમ્યો છે, કોમ્પ્યુટર ક્લાસમાં પરીક્ષા થઈ, અંકિત માંડ પાસ થયો, સૌરભને મોટું સર્ટિફિકેટ અને મેરિટ મળ્યું, એ સાંજે સંજય અંકિત પર પહેલી વાર ગુસ્સે થયો, વિનુ કાકા આવ્યા ઠપકાના સૂરે કહેવા માંડ્યા આ બધું તમારા લાડનું પરિણામ છે નીનાબેન, હવે આ વખતે બરોબર ધ્યાન રાખજો. કશું વિચારવું એ પહેલા મેં તરત જ કહ્યું કે ના વિનુ કાકા હવે અંકિતને મારે કોમ્પ્યુટર ક્લાસ કરાવવા જ નથી, સામેથી જ કહી દીધું કે હવે મારે અંકિતને કોમ્પ્યુટર ક્લાસ કરાવવા જ નથી, તમારે કશું બોલે નહીં પહેલા. અરે પણ તમે, અરે પણ એમ તે કઈ હોય એક વાર ઓછા માર્ક આયા એટલે એમાં શું, નહીં એવું નીનાબેન કહું ઓછા માર્ક આયા એટલે નહીં, પણ જરા મોટો થાય એટલે એને જ પસંદ કરવા દઈશું કે એને શું કરવું છે, અત્યારથી શું કરવા એને થોપી દેવાનું કે તું આજ કર આજ કર. એ રાત્રે સંજય પણ નીનાબેન પર નારાજ થયા કે તું જાણે છે નીના મારા સંજોગો એવા હતા કે હું જિંદગીમાં બહુ આગળ ન આવી શક્યો, અંકિત માટે હવે મારે બધું જ કરી ચૂક્યું છે, હવે મારે અંકિતને બહુ જ આગળ લઈ જવો છે, તમે એને પણ પણ તમે પણ એને એક ચીજ આપશો, હું કહું એ આપશો, નીનાબેને કહું અંકિતને એક વસ્તુ આપશો, અંકિત પણ ખુશ ને હું પણ ખુશ. એટલે તરત જ એના પપ્પાએ કહ્યું સંજયે જરૂર આપીશ પણ બહુ મોંઘી તો નથી ને, કે ચોક્કસ આપીશ પણ કે બહુ મોંઘી તો નથી ને, તો કે આમ જો કિંમતી તો બહુ જ છે પણ તમારે રોકડા નહીં ચૂકવવા પડે, એટલે એટલે એવું કે મારે છે ને અંકિતનું શૈશવ આપો મને, અંકિતનું મને બાળપણ આપી દો. આજે એને બળજબરીથી ભણાવવા માટે વિનુ કાકાને ત્યાં મોકલો ને આ તે બધું એ નહીં, એનું બાળપણ આપી દો. સાંજે ઘણીવાર હું અને અંકિત બગીચામાં જતા એને હિંચકો ખાતો બીજા બાળકો સાથે રમતો જોતા મને થતું ના મારો નિર્ણય સાચો છે, પણ એમ કાંઈ વિનુ કાકા અંકિતને છોડે એવા હતા કે લાગે જ કે આટલા જલ્દી છોડે, વિનુ કાકા સૌરભને ભણાવે ત્યારે અંકિતને લઈ જ જાય, તો મને હવે સ્પષ્ટ દેખાતું હતું કે એ નારાજ થઈ જતો. સંજયના પણ ધ્યાનમાં એ વાત આવી ગઈ હતી કે અંકિતને વિનુ કાકા જોડે ભણવા જવાનું બહુ ખાસ ગમતું નથી. એક રવિવારની સાંજ હતી, અમે દરિયા કિનારે અંકિતની જોડે બહુ રમ્યા, પાણીમાં બરોબર ભીંજાયા, આઈસ્ક્રીમ ગુલ્ફી ખાધી, અને એ ખાતા ખાતા જ મેં પૂછ્યું બેટા અંકિત તારે વિનુ કાકા પાસે કેમ ભણવું નથી, એ કહેતા હતા કે તું ભણવામાં ધ્યાન નથી હાલતો. સૂર્યાસ્ત થઈ ગયો અને હળવે હળવે અંધકાર ઉતરી રહ્યો હતો, આ લીટી ધ્યાન રાખજો, સંધ્યાનો સમય હતો, ધીમે ધીમે અંધારું ચાલતું હતું, હાથમાંનો ફુગ્ગો એને છોડી દીધો અને દૂર સુધી હવામાં ઉડતો જોઈ રહ્યો. પછી અચાનક જોરથી બોલ્યો મને વિનુ કાકા જરાય ગમતા નથી, મને વિનુ કાકા સહેજ પણ ગમતા નથી. અમે બંને આઘાતથી જોઈ ગયા, આવો ધિક્કાર અંકિતમાં મેં પહેલા ક્યારેય નથી જોયો. પછી ધીમે ધીમે મંજુકાકા પાસેથી ખબર પડી, મંજુકાકી એ કહ્યું નીનાબેન મારું માનો તો અંકિતને તમે ભણવા ના મોકલશો અહીંયા, કેમ કે મારા વડને સાવ અક્કલ નથી, વારે વારે અંકિતને ઉતારી પાડે છે બિચારો કુમળો જીવ, એમ તો મારા સૌરભને છોડતા નથી તમે માનશો, પણ ત્રણે ભેગા બેસીને નિરાતે ખાધું પણ નથી, અમે ત્રણ જણ ભેગા બેસીને ક્યારેય ખાતા પણ નથી, અને જ્યારે પણ બંનેને જોડે ભણવા બેસે ને તમારા અંકિતને ઉતારી જ પાડે છે, તમે એવું હોય ને તો એને ત્યાં ભણવા ના મોકલશો એના કરતા. અમે છેલ્લા કેટલા વખતથી ત્રણ જણ ભેગા બેસીને જમ્યા પણ નથી, અને અમે પછી અંકિતને વિનુકાકાને ત્યાં ભણવા મોકલવાનું બિલકુલ બંધ કરી દીધું. વિનુકાકા આમ તો ધુઆ પુઆ થયા લડ્યા, પણ અમે મક્કમ રહ્યા. અંકિત પહેલેથી જ નબળા બાંધાનો, એક વર્ષ જવા દો, આવતા વર્ષથી વાત, પછી પાંચમું ધોરણ છે એવી શી ચિંતા જતો, એટલે કહી દીધો હજુ પાંચમાં ભણે છે, એક વર્ષ જવા દો પછી કરીશું. એ પાંચમા ધોરણમાં સૌરભને શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શિલ્ડ મળ્યું ને અંકિત પણ સાતમા નંબરે પાસ થયો, એટલે નોટ બહુ ખરાબ નહીં, સાતમા નંબરે પાસ થયો. પરિણામ તો અમે પહેલેથી જ જાણતા હતા, એટલે અમે પહેલેથી થોડા દિવસ બહારગામ જવાનો કાર્યક્રમ ઘડી જ નાખ્યો હતો. એક નાના હિલ સ્ટેશન પર સંજયે
સેનેટોરિયમમાં બુકિંગ કરાયું હતું, એક નાના હિલ સ્ટેશન પર જ અમે બુકિંગ કરાવી દીધું હતું. હવે આ સેનેટોરિયમ એટલે આમ આરોગ્ય ભવન કહેવાય ને, સેનેટોરિયમ એટલે શું, આરોગ્ય ભવન, એવી જગ્યાએ એક બુકિંગ કરાવી દીધું હતું. હિલ સ્ટેશન એટલે હવા ખાવાનું સ્થળ, ત્યાં ગાડી બુક કરાવી દીધું હતું. અમે ત્રણ જણા બહુ ફર્યા, ટ્રેકિંગ કર્યું. ઉત્તીર્ણ થવાની ખુશીમાં મેં એને રામાયણ મહાભારતની બાલકથાઓની પુસ્તક પણ ભેટ આપી. વાંચવાનો આવો નાદ લાગ્યો કે એણે બધા જ પુસ્તકો એક નહીં બબ્બે વાર વાંચી નાખ્યા. અમે ચિંતામાં હતા કે અંકિત અને સૌરભને જુદા પાડવા શાળા બદલી નાખીએ તો સાળ, ત્યાં જ તો બંનેના વર્ગ જુદા થવાથી અમને બંનેને બહુ હાંસ થઈ ગયા. અમારી ઈચ્છા હતી કે શાળા જ બદલી નાખીએ, પણ ત્યાં તો સ્કૂલમાંથી ખબર પડે છઠ્ઠા ધોરણમાં બંનેના ક્લાસ બદલાઈ ગયા છે એટલે અમને શાંત. અંકિત પણ હવે આનંદમાં રહેવા લાગ્યો, જાણે આમ મુઠ્ઠી વાળી સતત દોડવામાંથી છુટકારો થઈ ગયો હોય, એટલે કે રેસના ઘોડામાંથી એને છુટકારો થઈ ગયો હોય એવું એને લાગ્યું. પછી આખી વાત પરથી અમારું ધ્યાન જ જતું રહ્યું. મને દિવસો હતા અને તબિયત સારી, એટલે પ્રેગ્નન્ટ હતી નીનાબેન, તબિયત સારી પણ નથી. હું તો શરૂઆતમાં બહુ ઉદાસ રહેતી, પણ અંકિત તો ખુશા ખુશ મારી બહુ જ કાળજી રાખે. સાંજે સ્કૂલેથી આવે એટલે પોતાની મેળે જે દૂધ પી લે, પોતે જાતે જ હોમવર્ક કરી લે, અને પછી સાંજની રસોઈમાં એ મને મદદ પણ કરે. વિનુકાકા એ દ્રશ્ય જોઈ ગયા, એથી એમની નારાજગી બહુ વધી ગઈ. હવે તો એક બિલ્ડિંગમાં રહેવા છતાં લિફ્ટમાં મળી જાય પૂરતો જ સંબંધ. હા, મંજુ કાકી બપોરે ડોક્યું કરતા, મારા માટે અચૂક ગરમ નાસ્તો રાવતા, સૌરભ સીડીનું એક એક પગથિયું ચડી રહ્યો હતો તો એમની આંખમાં વિષાદ ડોકા તો હું જોઈ રહી હતી. સીડીનું એક એક પગથિયું ચડી રહ્યો હતો એટલે સૌરભને સફળતા મળતી હતી, ભણવામાં બહુ હોશિયાર થઈ રહ્યો હતો, તેમ છતાં મંજુ કાકી એટલા ખુશ નહોતા એવું નીનાબેન સ્પષ્ટ જોઈ રહ્યા હતા. મને દીકરી જન્મી, અંકિત તો ગાંડો ગેલો થઈ ગયો. હું અને સંજય હસી પડ્યા. અંકિતને એની પર ઓળઘોળ થઈ જતા, મનમાં ઓળઘોળ થવું એટલે ખૂબ લાડ કરવો, અંકિત નવી આવેલી બહેનને બહુ જ લાડ કરતો અને એના પર મને ખૂબ સુખ અનુભવતું. મંજુ કાકી એને રમાડતા રડી જ પડ્યા, મંજુ કાકી તો રડી જ પડ્યા ઉપરથી રમાડવા આવ્યા. અંકિતે લાડથી એનું નામ ફોરમ પાડ્યું હતું, એનું નામ ફોરમ પાડ્યું હતું. હજુ તો થોડા મહિનાની હતી ને એને કમળો થયો, અમારા તો બધાના જીવ ઊંચા થઈ ગયા. કમળો મટ્યો એને આખા શરીરે ફૂલ્યો થઈ નીકળી. આ વર્ષે અંકિતનો ક્લાસમાં 31મો નંબર આવ્યો છઠ્ઠા ધોરણમાં, પાંચમામાં 7મો નંબર આવ્યો હતો, છઠ્ઠા ધોરણમાં 31મો નંબર આવ્યો. અમે બે એને વળી શકીએ એમ પણ નહોતા, કારણ કે ખબર હતી કે એને ભણવાનો સમય જ નહોતો મળતો નાની બેનને ને એમાં ને એમાં. મંજુ કાકી બપોરે વિનુકાકાથી છાનામાના કેક લઈ આવ્યા અને કહ્યું, બેટા તું પરીક્ષામાં પાસ થયો ને એની આ કેક. ફોરમ બીમાર પડી જતી હતી ત્યારે એને કેજીમાં દાખલ કરી, ત્યારે કે પછી સંજયને સ્કૂટરનો ગંભીર અકસ્માત થયો ત્યારે અંકિત હંમેશા મારી સાથે હતો. એટલે કે એ એક વર્ષમાં ત્રણ ઘટના બની ગઈ દરેકે, અને એના વર્ષ પછી પણ કે છે કે જ્યારે પેલી નવી છોકરી ફોરમને દાખલ કરાઈ કે એના થોડાક વર્ષો પછી જ્યારે આ સંજય, હંમેશા અંકિત કુટુંબીજનોની મદદ કરવા માટે તૈયારનો તૈયાર જ રહેતો. SSC આવી, SSCની અંદર 10મા ધોરણની અંદર સૌરભને 92% આવ્યા, 92%, અંકિતને 68% આવ્યા, 68. સૌરભે સાયન્સમાં એડમિશન લીધું, અંકિતે કોમર્સમાં. હવે તમે અત્યારે ટ્રેન છે ભાઈ કે જે સારું આમ મીન્સ બહુ સરસ ટકા એટલે સાયન્સમાં, એનાથી ઓછા આવે એટલે કોમર્સમાં, અને એનાથી ઓછા આવે એટલે આર્ટ્સમાં. હકીકતમાં એવું ના હોય, તમારા રસ પ્રમાણે તમારે કામ કરવાનું. જો અહીંયા 92% આવ્યા, સૌરભે સાયન્સમાં એડમિશન લીધું, 68% આવ્યા, અંકિતે લીધું કોમર્સમાં એડમિશન. મેં અને સંજય બંને સરસ કિંમતી ઘડિયાળ ભેટ આપી, પછી તું ગમે તે પાસ થઈ ગયો ને, જો મા બાપ હશો તો આવા પાસ થઈ ગયો ને તું, કિંમતી ઘડિયાળ ભેટ આપી એને. અને એ સમયે એના ચહેરા પર ફરી ઉદાસી જોઈ. કહ્યું, અંકિતે, સોરી પપ્પા, તમારા લોકોનું સપનું હું પૂરું ના કરી શક્યો. મેં કહ્યું, તું માત્ર ડિગ્રી મેળવીને અમારું સપનું, તું ખાલી ડિગ્રી મેળવી લે એ જ અમારું સપનું નહોતું બેટા, તું એક ઉમદા માણસ બને એવું અમે બધા ઈચ્છતા હતા, અને એ અમારું સપનું ચોક્કસથી સાચું પડશે, પડશે ને પડશે જ. આ તું આપણો ભાગ એક હતો કે અહીંયા
સપનું સાચું પડશે પડશે ને પડશે જ, તો એમને આ રીતે ભાગ એક અહીંયા પૂરું થયું કે કઈ રીતે અંકિતને એ લોકો બે બે વિદ્યાર્થીઓ હતા, એક સૌરભ, અને મોડું થઈ ગયું એટલે એ કહેવા પાછળ શેનું બહુ મોડું થઈ ગયું. તો આવી રીતે જે સમય નીકળી ગયો છે અને પસાર થયેલા સમયને લાવવામાં ઘણું મોડું થઈ ગયું છે. તો આ પાઠ એકવાર ધ્યાનથી જોઈ લેવો અને તમારે એના પ્રશ્નોના જવાબ તૈયાર કરવાના છે. હવે હું તમને એના પ્રશ્નોના જવાબ આવતા પિરિયડમાં એના પ્રશ્નોના જવાબ તમને તૈયાર કરાવીશ, તો તમારે ત્યારે એના પ્રશ્નોના જવાબ મને મોઢે કરીને આપવા.